જય માતાજી મિત્રો, કેમ છો? બધા મજામાં? તો મજામાં જ છો કે ફોટો કેવી રીતે બનાવવો, અને એ પણ ગુજરાત. તમને ફોટો બનાવતા ના આવડતો હોય તો મને કોમેન્ટ કરજો. આપણે સ્પેશિયલી જેમને ફોટો બનાવતા નથી આવડતું એમના માટે જ આપણે વિડીયો બનાવવાના છે. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે અમારી ચેનલમાં એડિટિંગને લગતા નવા વિડીયો આવ્યા કરશે. આજે આપણે ફોટો બનાવવામાં 3 એપ્લિકેશનની જરૂર પડશે. એક છે રેમિની, બીજું છે લાઇટરૂમ ને ત્રીજું છે સ્કેચબુક. ને આજે આપણે ફોટો બનાવવામાં એક લાઇટરૂમમાં પ્રીસેટ એડ કરવું પડશે. પ્રીસેટની લિંક તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ, ત્યાંથી ડાઉનલોડ કરી અને લાઇટરૂમમાં તમારે એડ કરી દેવાનું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર. તમારે હવે આપણે ગેલેરીમાં મિત્રો આપણે ફોટો આવી ગયો છે અને આપી દેવાનું છે એન્સેલમાં. એડ બટન આવે તો એડ બટન લઈ લેવાની છે મિત્રો. તો મિત્રો 2-3 મિનિટ રાહ જોઈ અને તમારે કરી દેવાનું છે. આ છે બિફોર અને આમ કરી દેવાનું છે આફ્ટર. ને મિત્રો ઝૂમ કરીને જોઈ લેવાનું તમારે. ને મિત્રો હવે આ ફોટાને કરી લેવાનું છે આપણે સેવ. તો મિત્રો આપણો ફોટો સેવ થઈ ગયો અને આવી જવાનું છે હોમ સ્ક્રીન પર. તો મિત્રો આપણે રેમિની કરેલો ફોટો છે એ મેં લઈ લીધો છે અને આપણે હવે આ ફોટાને શેર કરી દેવાનું છે સ્કેચબુકમાં. બ્રશ લઈ લેવાનું છે, બ્રશ લેવાનું છે સ્મૂથ સેટિંગ કરી લેવાનું છે. સેટિંગનો તમારે મિત્રો સ્ક્રીનશોટ પાડવો તો કાંઈ પાડી શકો છો. સાઈઝ તમારે જેટલી રાખવી એટલી રાખી શકો છો. ફ્લોપ 3 રાખવાનો છે ને સ્ટ્રેન્થ 13 રાખવાની છે. તો મિત્રો હવે આપણે કરી લેવાનો છે ફોટોને આ રીતે, હું જેમ કરું છું તેમ. તો મિત્રો વિડીયો થોડોક લાંબો થઈ જાય પણ હું તમને પરફેક્ટ સરખી રીતે સમજાવીશ. તો મિત્રો આવી રીતે તમારે ધીમે ધીમે બધું કરી લેવાનું છે. ફોટો હાવ સ્મૂથ ક્લીન કરી નાખવાનો છે મિત્રો. તો મિત્રો વિડીયો બહુ લાંબો થઈ જશે. હું ને અહીંથી હવે શેર કરી દેવાનો છે લાઇટરૂમમાં ઓથર્સ. તો મિત્રો વ્યૂ જવાનું છે ડાયરેક્ટ આપણે લાઇટરૂમમાં. તો મિત્રો આજે આપણે જે પ્રીસેટ યુઝ કરવાના છે એની લિંક તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો ત્યાંથી તમારે પ્રીસેટ ડાઉનલોડ કરી લેવાનું રહેશે. પ્રીસેટ ડાઉનલોડ કર્યા બાદ તમારે કોપી સેટિંગ કરવાનું છે. કોપી સેટિંગ કરી અને જે આપણો ફોટો બનાવવાનો છે એ ફોટા પર આવી રીતે પેસ્ટ કરી દેવાનું રહેશે. પેસ્ટ કર્યા બાદ આપણો ફોટો બનીને તૈયાર થઈ જશે. તો મિત્રો અહીંથી આપણો ફોટો સેવ કરી લેવાનો છે.